સુરતના અડાજણમાં મનપાની બેદરકારી સામે આવી છે. 8 વર્ષમાં જ એસએમસી ક્રોમા આવાસ જર્જરિત હાલતમાં થયા. આવાસના પહેલા માળના સ્લેબમાં પોપડા પડ્યા છે. 8 વર્ષ પહેલા મનપા દ્વારા આવાસ બનાવાયું હતું અને અત્યારે ખસ્તા હાલત થઈ ગઈ છે. સ્લેબ તૂટી પડશે તો મોટી દુર્ઘટના થવાની ભીતિ પણ સેવાઈ રહી છે. બિલ્ડિંગમાં રમતા બાળકોના જીવ જોખમમાં મુકાયા છે. અગાઉ પણ બીજા માળનો કાટમાળ નીચે ધસડાઈ પડ્યો હતો. અનેકવાર રજૂઆત કરવા છતાં તંત્ર ગાઢ નિંદ્રામાં છે. તો આજનું તે સંવાદદાતા શૈલેષ ત્રિવેદી ફોનલાઈન પર. શૈલેષ, અડાજણમાં મનપાની બેદરકારી સામે આવી છે. જણાવી દઈએ 8 વર્ષમાં જ એસએમસી ક્રોમા આવાસ જર્જરિત હાલતમાં. શું વિગતો શૈલેષ? સુરતના અડાજણ વિસ્તારમાં ક્રોમા સેન્ટરની પાછળ જે મનપાએ 8 વર્ષ પહેલા આવાસ બનાવ્યા હતા એ આવાસ અત્યારે ખસ્તા હાલતમાં આવી ગયા છે, અંધેર હાલતમાં આવી ગયા છે. ગઈકાલે મોડી રાતના આ સમગ્ર ઘટના બની હતી અને ફરી એક વખત આવાસના જે સ્લેબ છે એના પોપડા ખરી પડ્યા હતા અને અહીંયાના રહીશો સ્તબ્ધ થઈ ગયા હતા. કારણ કે હજુ ગેરંટી પીરિયડમાં આ આવાસ છે અને તેમ છતાં આવી જર્જરિત હાલત થઈ ગઈ છે. જયારે પોપડા પડ્યા ત્યારે જો બાળકો કે અન્ય કોઈ મોટેરા ત્યાં હોત તો મોટી દુર્ઘટના થવાની શક્યતા હતી. રહીશોએ વારંવાર મહાનગરપાલિકામાં આ મામલે રજૂઆત કરી છે, પરંતુ મહાનગરપાલિકાનું તંત્ર આ મુદ્દે કોઈ ધ્યાન આપી નથી રહ્યું એવો આક્ષેપ રહીશો કરી રહ્યા છે. જી બિલકુલ શૈલેષ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.